નમસ્તે દર્શક મિત્રો, તમારું સ્વાગત છે। સુરત શહેરના પૂર્ણાગામ વિસ્તારમાં રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું। શ્રી સાંઈ સેવા ગ્રુપ દ્વારા રાખવામાં આવ્યું રક્તદાન કેન્દ્ર। પૂર્ણાગામની શ્રીનાથજી સોસાયટીમાં 130થી વધુ લોકોએ રક્તદાન કર્યું। રક્તદાનને લઈ લોકોમાં જાગૃતિ લાવવા માટે જન્માષ્ટમીના આ પર્વ પર રક્તદાન કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ કૃષ્ણ કનૈયા લાલ કી જયના નારા સાથે રક્તદાનમાં સહભાગી બન્યા હતા। 130થી વધુ લોકોએ રક્તદાન કરી લોકોમાં સોસાયટીઓમાં કેમ રાખવા માટે જાગૃતિ લાવી। આ કાર્યક્રમમાં પ્રવીણભાઈ પાટીલે જણાવ્યું હતું કે લોકોએ દર 3 મહિને રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોને રક્ત આપવું જોઈએ। શ્રી સાંઈ સેવા ગ્રુપ દ્વારા આ રીતના દરેક તહેવારોમાં કંઈક અવનવું કરતા હોય છે। સુરત શહેરના પૂર્ણાગામ વિસ્તારમાં રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું। હું પ્રવીણભાઈ પાટીલ। કાર્યક્રમ એવો હતો કે અમારે શ્રી સાંઈ સેવા ગ્રુપ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું। આયોજન મહારક્તદાન કેમ્પ રાખવાનું કારણ એક જ છે કે લોકોમાં રક્તદાન વિશે મારે જાગૃતિ ફેલાવી હતી, કારણ કે લોકો રક્તદાન કરવા વિશે થોડી ગભરાટ હોય, થોડી ખચકાટ હોય। રક્તદાન કરવાથી ઘણા ફાયદા છે, પણ અમુક લોકોમાં કેવું હોય કે ભાઈ રક્તદાન કરવાથી નુકસાની થાય, બ્લડ ઘટે એવી બધી માન્યતા છે। તેના હિસાબે જ અમે સોસાયટીમાં, શ્રીનાથજી સોસાયટીમાં અમે બ્લડ કેમ્પ રાખેલો છે, કારણ કે રક્તદાન કરવાથી ઘણા ફાયદા છે, જેમ કે હાર્ટ એટેકનું જોખમ ઘટે, કેન્સરનું જોખમ ઘટે, બ્રેન સ્ટ્રોકનું જોખમ ઘટે, પ્લસ રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય અને જરૂરિયાતમંદને રક્ત મળી રહે તે માટે અમે રક્તદાન કેમ્પ ગોઠવેલો છે। અત્યાર સુધીમાં 130+ નો ટાર્ગેટ થઈ ગયેલો છે અને હજી બ્લડ કેમ્પ ચાલુ છે। ટાર્ગેટ તો અમારો 100 જ હતો, પણ કેવી છે બધાની મહેનત પ્લસ હવે રક્તદાનના વિશે લોકોમાં જાગૃતિ ફેલાઈ ગઈ છે, એના હિસાબે 100+ ટાર્ગેટ થઈ ગયેલો છે। રક્તદાનને લઈને લોકોને સંદેશો ફક્ત એટલો જ આપવાનો છે કે ભાઈ નિયમિત સમયાંતરે 3 મહિના પછી જરૂરિયાતમંદને રક્ત મળે એટલે વ્યવસ્થિત રક્તદાન કરતા રહ્યો।